સુરતમાં 25થી વધુ જ્વેલર્સ સાથે 9.50 કરોડની ઠગાઈ થઈ છે. સુરતના વર્મા જ્વેલર્સ દ્વારા આ ઠગાઈ કરાયાનો આરોપ છે. સુરત પોલીસ કમિશનરને ન્યાય માટે રજૂઆત કરવામાં આવી છે. અંદાજિત 20 કિલો સોનાની છેતરપિંડી થઈ હોવાનો પણ આરોપ. અમદાવાદ અને મુંબઈના જ્વેલર્સનું ગોલ્ડ પણ ત્યાં ફસાયું છે. અમારા જે હોલસેલના વેપારીઓનું જે વર્માન જ્વેલર્સમાં જે સોનું આપ્યું છે, છતાં એમના ઓનર મિહિરભાઈ અને જાગૃતિબેન એ આ લોકોનું સોનું આપતા નથી. અમારી પાસે રિસીવ છે કોપી, એ પણ છે. અને એમના બે મેનેજર છે, એક સતીશ અને એક સૈનિક, આ બે એના મેનેજરો છે. અને મિહિરભાઈ આ ત્રણે ત્રણ માલ કાઢેલો છે. એ માલમાં જે અંદરના સ્ટાફને પણ ખબર છે અને માલ બધો અંદર આપેલો છે. તો જે જાગૃતિબેનના પપ્પા બી માણેકભાઈ છે, એ એમ કહે છે કે મારી સહી છે, તમે કોને પૂછીને માલ આપ્યો, તો તમારે નો માલ આપવો જોઈએ. હવે એમના જમાઈ છે, એકની ત્રણ ચાર વાર ડીલિંગ થયું હોય, એના ખાતામાંથી આપને ચેક આવ્યા હોય, એમના ખાતામાંથી આપને આરટીજીએસ કરેલું હોય, તો પછી ક્યાં આપણે એને પૂછવાની વાત રહી. તો ત્યારે એને એવું કહેવું જોઈએ, એને પેપર જાહેર નોટિસ કરવી જોઈએ કે ભાઈ મારા જમાઈ સાથે અમારે ડિસ્પ્યુટ છે, તો કોઈએ કામ કરવું નહીં. આ તો કાલની જ વાત છે, કાલે જ એનો અચાનક ફોન બંધ થઈ ગયો મિહિરભાઈનો. એટલે આ જે લોકો છે એ બધા ત્યાં વર્માન જ્વેલર્સ ઉપર પહોંચ્યા ત્યારે બી માણેકભાઈએ બહુ ખરાબ રીતે વર્તન કર્યું અને આ ભાઈ જે છે એમને એક થપ્પડ પણ મારી, ઢોલ પણ મારી અને ગાળાગાળી પણ કરી અને એને શોરૂમમાંથી કાઢી મૂક્યો. અને ત્યારે હું હાજર નહોતો. સોનું કમસે કમ અત્યારે જે બધા ઊભા છે, 15 કિલો સોનું તો અત્યારે જ છે, એનું કમસે કમ કિંમત 9 અથવા 9.5 કરોડ રૂપિયા થાય છે.